વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે બે ચિત્રો દોરેલા છે ચિત્રાવલીમાં. કદાચ હજુ ચિત્રાવલી ન લાવ્યા હોય તો બજારમાંથી લાવી દેજો, કારણ કે ચિત્રની પરીક્ષા વર્ષમાં એક જ વખત હોય છે અને એના ચિત્રાવલીના માર્ક્સ વાર્ષિક પરીક્ષામાં ઉમેરવાના હોય છે. એમ કરીને 100 માર્કની માર્કશીટ બનાવી અને રિઝલ્ટ આપવાનું હોય છે. તો વહેલી તકે ચિત્રાવલી લઈ આવજો. ચિત્રાવલી લાવી અને એની અંદર પહેલું ચિત્ર પનિયારીનું, બીજું ચિત્ર જે છે એ ભૌમિતિક આકારોની ડિઝાઇન છે એ પણ દોરી દેજો. આજે આપણે ત્રીજું ચિત્ર દોરવા જઈ રહ્યા છે. 5 નંબરના પાનાની અંદર અનુક્રમણિક આપેલું છે. એની અંદર આપણે લખીશું ચિત્ર નંબર 3, વિષય વાતચિત્ર, ભૌમિતિક ભાત, ઓવરલેપિંગ. ઓવરલેપિંગ તમારા માટે નવો શબ્દ છે, કારણ કે 1 થી 8ની અંદર આપણે રેગ્યુલર વાતચિત્ર દોરેલા ભૌમિતિક ડિઝાઇનો બનાવી હશે કંપાસના સાધનોથી. અગાઉ આપણે થિયરીમાં પણ લખ્યાયું છે કે કંપાસના સાધનનો ઉપયોગ કઈ રીતના કરવો. એમાં એક આ ભૌમિતિક વાતચિત્રની ડિઝાઇન આજે આપણે સમજીશું. પાન નંબર 41ની ઉપર અહીંયા તમે જોઈ શકો છો, ગોળમાં એક ડિઝાઇન છે. અહીંયા કલર પૂરીને કમ્પ્લીટ કરેલું છે. કલર આપણે પૂરવાના નથી અત્યારે, વરસાદી વાતાવરણ છે એટલે ના પૂરો તો સારું. ઉઘાડ નીકળે, પ્રકાશ આવે ત્યારે પૂરજો, કસોન પર દોરી દેજો. સૌ પ્રથમ કઈ રીતના દોરાય એની આપણે નજર કરીશું. બોર્ડ ઉપર માપ આપેલું જ છે નીચે. માપ પ્રમાણે પરિકરથી એક ગોળ દોરી દઈશું, ત્યાર પછી બીજું ગોળ, ત્યાર પછી ત્રીજું. 3 ગોળ દોર્યા પછી એમાં આપણે પહેલાં એક ત્રિકોણ અહીંયાથી આમ દોરી દઈશું, અર્ધ ત્રિકોણ. ત્યાર પછી બીજું ત્રિકોણ એક દોરી દઈશું. બીજો ત્રિકોણ દોર્યા પછી એક લંબચોરસ આપણે દોરી દઈશું. ત્યાં પછી એક અર્ધગોળ અહીંયા દોરીશું, એક અર્ધગોળ અહીંયા દોરીશું. એટલે તમારી ડિઝાઇન થઈ જશે. આ ડિઝાઇન થયા પછી આપણે સ્ટ્રક્ચર એકદમ નહીં કરીએ, કલર પૂરીશું પહેલાં. કલર પૂર્યા પછી કમ્પ્લીટ સુકાઈ જાય એટલે એની અંદર ચિત્રાવલીની અંદર જે 40મા પાન ઉપર જુઓ, ગોળની અંદર જે નાની નાની ડિઝાઇન કરેલી છે એને સ્ટ્રક્ચર કહેવાય. એ સ્ટ્રક્ચર આપણે કરીશું કલર પૂર્યા પછી. એ સ્ટ્રક્ચર આપણે બ્લેક જેલ પેનથી કરીશું. બ્લેક બજારમાં જેલ પેન મળે છે કાળા કલરની, એનાથી આપણે સ્ટ્રક્ચર કરીશું. સ્ટ્રક્ચર કર્યા પછી છેલ્લું જે ગોળ જે મેઇન આવે છે ત્યાં તમારી પાસે જો સ્કેચ પેન હોય તો એનાથી જો દોરતા ફાવે તો આઉટલાઈન આપજો. આઉટલાઈન આપ્યા પછી કમ્પ્લેટલી જે ડિઝાઇન આપણે પેન્સિલથી દોરેલી એવી રીતના સ્કેચ પેનથી એને આઉટલાઈન આપી દીધું, જેથી આખી ડિઝાઇન ઉપસી આવશે. બરાબર. ફરીથી બજારમાંથી ચિત્રાવલી લઈ આવજો. આપણે 15 ચિત્રો કરવાના જ છે. સ્કૂલ શરૂ થાય ત્યારે ચેક કરીશું, એના માર્ક પણ આપીશું. એટલે ફરીથી હું બધાને કહું છું કે બજારમાંથી ચિત્રાવલી લઈ આવવાની અને ચિત્રની જેમ જેમ વિડીયો આવે, જેમ જેમ થિયરીની વિડીયો આવે એમ ચોપડો પણ બનાવવાનો છું અને લખવાનું પણ ચાલુ કરીશ. અસ્તુ.